નમસ્કાર મિત્રો, હું H.K.PATEL ટેકમેટ ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ ચેનલમાં એજ્યુકેશનને લગતા તેમજ ધોરણ 10 ગણિત વિજ્ઞાન તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી રીઝનિંગ તથા ગણિતના દરેક પ્રકારના વિડીયો જોવા મળશે. ચેનલ સાથે સતત જોડાઈ રહેવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો અને મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં આપણે સંખ્યા પદ્ધતિ વિશે આપણે શીખવાનું છે. તો જોઈએ મિત્રો સંખ્યા પદ્ધતિ. ગણિતના ટોપિકની શરૂઆતનો પ્રાઇમરી જે ભાગ છે એ ભાગની આજે આપણે વાત કરવાની છે. પ્રકરણ નંબર 1 થી આપણે શીખવા જઈ રહ્યા છીએ. એમાં પહેલું પ્રકરણ છે મિત્રો સંખ્યા પદ્ધતિ. સંખ્યા પદ્ધતિના જુદા જુદા પ્રકારો જોવા મળે. તો સંખ્યા પદ્ધતિના પ્રકાર, એમાં પહેલો પ્રકાર છે મિત્રો પ્રાકૃતિક સંખ્યાઓ, જેને અંગ્રેજીમાં નેચરલ નંબર્સ કહેવાય અને સંકેતમાં કેપિટલ N વડે દર્શાવવામાં આવે. શૂન્ય સિવાયની તમામ ધન સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહે છે. દાખલા તરીકે 1, 2, 3, 4, 5 વગેરે જે સંખ્યાઓ છે એ બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ છે. પ્રાકૃતિક સંખ્યાઓને સંકેતમાં કેપિટલ N વડે દર્શાવવામાં આવે અને 1 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. બીજા નંબરે પૂર્ણ સંખ્યાઓ, જેને અંગ્રેજીમાં આપણે હોલ નંબર્સ કહેવામાં આવે. સંકેત W છે. શૂન્ય સાથેની તમામ ધન સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહેવાય. બીજા શબ્દોમાં કેવું હોય તેવું કહી શકાય કે પ્રાકૃતિક સંખ્યાઓ શૂન્ય સાથેની પ્રાકૃતિક સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહેવાય. દાખલા તરીકે 0, 1, 2, 3, 4, 5 વગેરે એ પૂર્ણ સંખ્યાઓ છે. પૂર્ણ સંખ્યાઓને સંકેતમાં W વડે દર્શાવવામાં આવે છે. શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. મિત્રો એક બાબત યાદ રાખજો કે શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે પણ ધન કે ઋણ સંખ્યા નથી. શૂન્ય એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. હવે સૌથી નાનામાં નાની સંખ્યા અને સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ કહેવાય? હવે એક અંકની કેટલીક સંખ્યાઓ છે, એમાં એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા 1 કહેવાય અને સૌથી મોટામાં મોટી સંખ્યા 9 છે. મિત્રો 0 એ સૌથી નાની સંખ્યા નથી. એક અંકની સૌથી નાની સંખ્યા 1 કહેવાય. એ જ રીતે 2 અંકની સૌથી નાની સંખ્યા 10 અને સૌથી મોટી સંખ્યા 99 કહેવાશે. એ જ રીતે આપણે 3 અંકની સંખ્યા જોઈએ તો 3 અંકની સૌથી નાની સંખ્યા 100 છે અને સૌથી મોટી સંખ્યા 99 છે. મિત્રો આ જ રીતે આપણે 4 અંકની સૌથી નાની સંખ્યા જોવી હોય તો 1000 કહેવાય અને સૌથી મોટી સંખ્યા 9999. આ રીતે મિત્રો જેટલા અંકની પણ નાની અને મોટી સંખ્યા છે એ આપણે નક્કી કરી શકાય. થેન્ક યુ અને નવા વિડીયોમાં મળીએ નવા ટોપિક સાથે.